Hi, Chirag Palak. Just a quick video ભાઈઓ. હવે આનું હોમ પેજ આપણે થોડું ફિનિશ અપ કરી દઈએ જલ્દીથી તો સારું છે પ્લીઝ. આપણે પહેલામાં પહેલું આ એડ્રેસનું ફોર્મેટ કરેક્ટ કરવાનું છે. અહીંયા ઓસ્ટ્રેલિયામાં અમે કદી પાછળ EU નહીં લખતા, સો પ્લીઝ રિમૂવ ધેટ. ક્વિન્સલેન્ડ આખાની જગ્યાએ ખાલી કેપિટલ QLD મેં પહેલા બી કીધું હતું. સેમ ફોન નંબરની અંદર +61 ની જરૂર નહીં, 07 બ્રેકેટ્સમાં જશે અને બાકીનો નંબર બાર. આ પિક્ચર્સ પ્લીઝ ચેન્જ કરી દો. આપણે ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક પિક્ચર્સ મળતા હોય તો મને મોકલો. મેં થોડા પેલા પાસમાં મોકલ્યા હતા, બીજા જોઈતા હોય તો હું રાત્રે પેલા ફ્રી પિકમાંથી શોધીને મોકલી દઈશ. અહીંયા આગળ આપણે ફર્સ્ટ પેજ રેસ્પિરેટર ફિટ ટેસ્ટિંગ, ધેટ્સ પરફેક્ટ. બીજું પેજ છે અહીંયા આગળ આ હિયરિંગ પ્રોટેક્શન ફિટ ટેસ્ટિંગ કાઢીને જે આપણી બીજી 3 સર્વિસ છે, ઓક્યુપેશનલ હાઇજીન, એસ્બેસ્ટોસ, ઇન્ડોર એર ક્વોલિટી એન્ડ મોલ્ડ, એ 3 પેજ આના પછી આવશે. એટલે આ હિયરિંગ ફિટ ટેસ્ટ કાઢી અને બીજા 3 પેજ એડ કરી દેજો ત્યાં પ્લીઝ. ટાઈમિંગ અપગ્રેડ કરવાના બાકી છે. આ લોગોસ જે છે અહીંયા આગળ એ બધા ઇનકરેક્ટ છે. ઇન્ડોર એર ક્વોલિટી એન્ડ મોલ્ડમાં એકચ્યુઅલી આ લોગો રાખવો હશે તો રખાશે, પણ ઓક્યુપેશનલ હાઇજીન, એસ્બેસ્ટોસ અને ફિટ ટેસ્ટિંગના લોગોસ બદલવા પડશે. ઓકે, અહીંયા આપણા ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક ફોટોસ પ્લીઝ લઈ લો. આ ENT કેર છે એને રિમૂવ કરીને આપણે અહીંયા ઓક્યુપેશનલ હાઇજીન કે એવું કંઈક લખી કાઢો. વન્સ અગેન ફોન નંબર અપગ્રેડ કરવાનો અહીંયા બાકી છે. સેમ થિંગ આપણે ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક ફોટોસ અપગ્રેડ થઈ જાય. આ લાઈન રિપ્લેસ કરવી પડશે. આ બરોબર છે, પણ આ બધાની અંદર ખાલી આપણે ટાઇટલ જ રાખીએ અને આ જે નીચેનું ડિસ્ક્રિપ્શન છે રિમૂવ કરી આવી રીતે આ ખાલી 4 લાઈન જ રહી જશે. આઈ થિંક ધેટ્સ ગુડ ઇનફ ફોર અસ. જેવું થઈ શકે તો આ ઇમેજીસ ચેન્જ કરવી પડશે પહેલા. અહીંયા આગળ આપણે પોર્ટા કાઉન્ટ 8048 ઇક્વિપમેન્ટની જ ઇમેજ લગાવી દઈશું. અને અહીંયા રિપોર્ટની અંદર બેઝિક રિપોર્ટનો કોઈ બી ફોટો હોય, ડિગ્રી નથી, એ જસ્ટ રિપોર્ટ ઓર સર્ટિફિકેટ સોર્ટ ઓફ થિંગ. રેસ્પિરેટરની અંદર આપણા જે વેબસાઇટના કલર્સ છે એની જોડે કંઈક મેચ થતું હોય એવું. ધીસ લુક્સ ફની, કાર્ટૂન કેરેક્ટર જેવું લાગે છે. અરાઇવ ફોર એન અપોઇન્ટમેન્ટમાં મેં હેન્ડશેક મૂક્યો હતો બીકોઝ ધેટ્સ વેર વી ગ્રીટ પીપલ, એટલે સિમ્બોલિક છે. એ રાખવું હોય તો ઠીક છે, પણ અધરવાઇઝ સમથિંગ કે વિચ સિમ્બોલાઇઝીસ ધેટ. ઓકે. અહીંયા એક નાની સ્પેલિંગ મિસ્ટેક છે. અહીંયા ધ નહીં ધે છે. ધે ફુલ્લી એક્સપ્લેન ધ પ્રોસેસ. ઇટ્સ THEY. બ્લોગ આપણે પાછળથી એડ કરીશું એમ નક્કી થયું એ પ્રમાણે. બીજું મારી જોડેથી જે જોતું હોય પ્લીઝ લેટ મી નો. But if we can speed it up a little bit, it'll be good. Thank you.